નમસ્કાર મિત્રો, આપણે ટેન્સ ની વાત કરવાના છીએ. ટેન્સ ની વાત કરવાના છીએ તો આની અંદર ટેન્સ માં આપણે આપણે જોવાનું છે સિમ્પલ પાસ્ટ ટેન્સ. સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળ, બરાબર. આપણે ભૂતકાળનો ખ્યાલ છે, ભૂતકાળ કોને કહેવાય છે? જે સમય વીતી ગયેલો એને સાદો એને ભૂતકાળ કહેવાય છે, બરાબર. તો આપણે જોવાના છે સાદો ભૂતકાળ. સાદો ભૂતકાળ કોને કહેવાય? તો કે ભૂતકાળની અંદર આપણે કોઈ ક્રિયા કરી હોય અને એ ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય, પૂર્ણ થઈ ગઈ હોય તો એની ક્રિયા દર્શાવવા માટે ધ સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળનો ઉપયોગ થાય છે, બરાબર છે. તો ટુબીનરૂપ આને આની અંદર છે ડી, બરાબર. આ ટુબીનરૂપ એક જ છે, આપણે યાદ રાખવાનું છે ડી. હવે આપણે જોવાનું છે કે ડીડ નો ઉપયોગ ક્યારે થાય છે, બરાબર. વિધાન વાક્ય હોય તો વિધાન વાક્યમાં ડીડ નો ઉપયોગ થતો નથી. તો ટુબીનરૂપ ક્યારે વપરાય છે? તો કે જો વાક્ય પ્રશ્નાર્થક હોય, વાક્ય પ્રશ્નાર્થક અથવા તો વાક્ય નકાર, આ ખાસ યાદ રાખવાનું છે આપણે, બરાબર ને. તો વિના વાક્યમાં આપણે ડી મૂકવાનું નથી. ડી નો ઉપયોગ ક્યારે થાય છે? તો કે જો વાક્ય પ્રશ્નાર્થક હોય અથવા તો વાક્ય નકાર હોય તો એ સમયે ડી નો ઉપયોગ થાય છે, બરાબર છે. સમયદર્શક શબ્દો કયા છે? સમયદર્શક શબ્દો તો કે આપણે આવેલા છે યસ્ટરડે અને લાસ્ટ. યસ્ટરડે એટલે ગઈકાલે, લાસ્ટ માં ઘણા બધા શબ્દો આવે છે. દાખલા તરીકે લાસ્ટ વીક, આપણી પાસે એક જ છે, કયું છે? એ તો અહીંયા આપણે લખી
પછી શું આવશે સબ્જેક્ટ સબ્જેક્ટ એટલે શું છે આશા પછી શું આવશે v1 એટલે અહીંયા મેન આ v2 છે આ શું છે v2 છે મેન ભૂતકાળ છે એનો મૂળ રૂપ શું થશે બો યુઝફુલ ઓબ્જેક્ટ યસ સર दुःख भाग